હેલો મિત્રો, બહુપદીના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। પાછળના વિડીયોમાં આપણે બહુપદીના શૂન્યો વિશે અભ્યાસ કર્યો। આજે આપણે તે જ વિષય પર આધારિત કેટલાક પ્રશ્નોને ઉકેલીશું। તો ચાલો શરૂ કરીએ। બહુપદી p કૌંસમાં y બરાબર y નો વર્ગ માઇનસ 2y વત્તા 3 ના માટે p કૌંસમાં -3 અને p કૌંસમાં 10 નું મૂલ્ય શોધો। આ એકદમ સરળ પ્રશ્ન છે। પહેલા જવાબ મેળવીએ। p કૌંસમાં -3 માટે મારી સાથે તમે પણ આ પ્રશ્નને ઉકેલી શકો છો। તો અહીં આપણને p કૌંસમાં -3 નું મૂલ્ય મળશે। કૌંસમાં -3 નો વર્ગ -2 કૌંસમાં -3 પ્લસ 3 એટલે કે 9 પ્લસ 6 પ્લસ 3 જે થશે 18। હવે ઉકેલીએ p કૌંસમાં 10 માટે। તો આપણને p કૌંસમાં 10 મળ્યા 83। મને આશા છે કે તમને પણ આ જ જવાબ મળ્યો હશે। ચાલો હવે લઈએ આગળનો પ્રશ્ન। આપેલા વિકલ્પોમાંથી કયો વિકલ્પ બહુપદી x નો વર્ગ -5x પ્લસ 6 નો શૂન્ય છે? આમ તો આ સરળ પ્રશ્ન છે। x ના આપવામાં આવેલા બધા મૂલ્યો એક એક કરીને બહુપદીમાં મૂકીને તપાસવા પડશે કે x ના મૂલ્ય પર બહુપદી શૂન્ય થશે। પણ ઉકેલતા પહેલા તમે આ ધ્યાન રાખો, જેમ કે બહુપદીની મોટી ઘાત 2 છે, એટલે આ બહુપદીના એકથી વધારે શૂન્ય હોઈ શકે છે। સૌથી પહેલો વિકલ્પ x બરાબર 2 વડે બહુપદીની કિંમત થાય છે 0, એટલે કે સંખ્યા 2 બહુપદીનું શૂન્ય છે। આવી રીતે x બરાબર -2 થી બહુપદીનું મૂલ્ય થાય છે 20, એટલે -2 આ બહુપદીનું શૂન્ય નથી। અને છેલ્લે x બરાબર 3 થી પણ બહુપદીનું મૂલ્ય થાય છે 0, એટલે 3 એ બહુપદીનું શૂન્ય છે। ચાલો હવે જઈએ આગળના પ્રશ્ન બાજુ। આપેલ બહુપદીના શૂન્ય શોધો। શૂન્ય મેળવવા માટે આપણે બહુપદીને શૂન્ય સાથે સરખાવીએ છીએ। તો ચાલો સૌથી પહેલા બહુપદીનું શૂન્ય શોધીએ। આ બહુપદીનું શૂન્ય છે વર્ગમૂળમાં 2। હવે લઈએ આગળની બહુપદી p કૌંસમાં t બરાબર કૌંસમાં 3t - 1 કૌંસમાં 2t - 3। મિત્રો અહીં કૌંસમાં 3t - 1 કૌંસમાં 2t - 3 બરાબર 0 નો અર્થ છે। કૌંસમાં 3t - 1 નો કૌંસમાં 2t - 3 નો ગુણાકાર થઈ 0 મળશે, અને આવું ત્યારે જ શક્ય છે જ્યારે બંનેમાંથી કોઈ એક પદ શૂન્ય હોય, એટલે કે કૌંસમાં 3t - 1 બરાબર 0 અથવા કૌંસમાં 2t - 3 બરાબર 0। હવે જોઈએ આગળની બહુપદી ઉપર। p કૌંસમાં x બરાબર ax - 3 વર્ગમૂળમાં a, જ્યાં a ની કિંમત શૂન્ય નથી। આને ઉકેલવાથી મળશે 3 વર્ગમૂળમાં a। આ બહુપદીનું શૂન્ય છે 3 વર્ગમૂળમાં a। આ વિડીયોમાં બસ આટલું જ। ચાલો જોઈએ આ વિડીયોથી આપણે શું શીખ્યા। આભાર।